હાલોલ તાલુકાના વડાતળાવ ગ્રામ પંચાયત માંડ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું સામે આવતા અધિકારીઓ દ્વારા તપાસનો દોર શરૂ થતાં ફફડાટ ફેલાયો છે। વિકાસના કામોમાં સરપંચ દ્વારા સરકારી ગ્રાન્ટોમાં કટકી કરવામાં આવી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે। હાલોલ તાલુકાના વડાતળાવ ગામે ઝરવણ ફળિયામાં સરપંચ દ્વારા 4 લાખના ખર્ચે બનાવવામાં આવી રહેલા કોઝવેની કામગીરી તદ્દન હલકી ગુણવત્તાની કરવામાં આવી રહી છે અને આ કોઝવે બનાવવા માટે માટી ખોદાણનું કામ શરૂ કરતા માટીની ટ્રકોના વજનથી અત્રે 14 નાના પંચની 6 લાખ જેટલી રકમની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલ સીસી રોડના ચૂરેચૂરા થઈ જતા આ 8 માસ અગાઉ બનેલા સીસી રોડની કામગીરીમાં પણ ભારે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે। તાજેતરમાં બનાવવામાં આવેલા આ સીસી રોડ ઉપરથી માટી ભરેલા ટ્રકો પસાર મારવામાં આવતા આખો રોડ તૂટી જવા પામ્યો છે। 4 લાખના કોઝવેની કામગીરી કરવા માટે સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર કરી બનાવવામાં આવેલ 6 લાખથી વધુની રકમના સીસી રોડ તોડી નાખવાની રજૂઆત સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી સુધી કરવામાં આવતા તપાસનો દોર શરૂ થયો છે। તેવામાં અધિકારીઓ દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું। રિપોર્ટ પ્રિતેશ દરજી।